आज पापी रे पुजारी मुझने समुद्र फेंको वार जावो द्वारिका नाथ पापी रे पुजारिया मुझने समुद्र फेंको तो यारे छछनो लो रे ढूंढो आवे रे
પૂજારીએ આજ મારા લાડીલા અને પ્રેમીલા ભક્તને ઘોર સમુદ્રની માય ડૂબાડ્યો છે. તો લાવ સમુદ્રની અંદર સોનાની દ્વારકા રજાવું એટલું નહીં, આજ મારા ભક્તરાજને જમણા થાપી ધરતા કરું, ના પાપ મારા દેવળના દર્શન કરાવું. કદાચ મૃત્યુ લોકના કાળા માથાના માનવીને દુઃખ હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાનો અધિપતિ કૃષ્ણ કનૈયો એને આઠ લાટે પાટા બાંધ્યા, રુધિર કેરી દાર વહે. તો ચાલ જરા પ્રભુને પૂછું કે આવા તે દુઃખ તમને શેના પીડ્યા. ये दाते लाटे पाटर पर भूषे ना बजा रावा तमने कोने हमारा मार मेरा ले लाट वाला मारा से नारे बजा ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય છે. માટે કહો ભક્તરાજ કે આજ જંગલ જંગલ અને દેવળ દેવળ ભટકી આટલા આટલા કષ્ટ વેઠી આટલા આટલા સમુદ્ર વિલોવીને આ સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ? અહીં સુધી આવવાની જો વાત કરતા હોય ને મારા નાથ, તો એક મારું સ્વાર્થ છે અને બીજું મારું પરમાર્થ છે મારા નાથ. સ્વાર્થ કેતા હું પાપી પેટે વાંધ્યો છું, હા ભક્તરાજ, અને પરમાર્થ કેતા બાર બાર ગા ઉપર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી માનવ પશુનો સહાર કરે. પ્રભુ આનો કોઈ ઉપાય થાય હોય તો કહો, નકર રાજી થી અહીંથી જવાની મને રજા આપી દો મારા નાથ. અરે ભક્તરાજ, જો આજ તમે આ સુધી આવ્યા છો તો આજે ખાલી હાથે નહીં જવા દો. માટે લ્યો ભક્તરાજ, જમા ડાળી ના કેવા તમને પૂછવા પૂછું. જહો પ્રભુ. એ આજે અમારા ડાળીના પેલા પેલા પુષ્પાય બા અરે બાળકનો જન્મ થાય એમના નામ વિરમદેવ રાખજો ભક્તરાજ. અરે પ્રભુ, કહેવતમાં કીધું મારા નાથ, જેમ એક પાય પાય વાળા ન કહેવાય એમ એક દીકરી દીકરા વાળા ન કહેવાય. પ્રભુ હા ભક્તરાજ, મારા નાથ, જો આપવું હોય તો બીજું પુષ્પ આપો, અને જગમાં પૂજવા લાયક હોય તમે જેવું હોય ને આપ પોતે પધારો મારા નાથ. અરે ભક્તરાજ, આજ જ્યાં દેવોથી મહાન દાનવો પણ નથી પહોંચી શકતા ત્યાં આજ તમારા જેવા લાડેલા
અને પ્રેમીલા ભક્તો પહોંચી વળે છે. હા પ્રભુ. જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનો ભાર વધે છે, યુગે યુગે અમે સ્વયં અવતાર ધારણ કરતા હોય છે. માટે લ્યો ભક્તરાજ, જમો દાડીના એવા બીજા પણ તમને પુષ્પા આપું છું. એ આજે અમારા દાડીના બીજા પુષ્પા આપો. એ પુષ્પને પારણીએ પધરાવો, હે મારો નામ નામ માસ નવા માસે રે કનૈયો યાવાસે. એ રાખો વિરમ લેવના આવીને ભેરવાને ભો માવનારા જો. અરે ભક્તરાજ, જમદાડીના જે બીજા પુષ્પ આપ્યા, રે બાળકનો જન્મ થાય એમના નામ રૂડા રામદેવ રાખજો ભક્તરાજ. આવીને ભૈરવનો સહાર પણ કરશું. જય હો મારા નાથ. હે પ્રભુ, આ પોકળ કે અવતાર ધારણ કરો મારા નાથ, તો મને ખબર કેમ પડે, માટે એની કોઈ નિશાની કહો મારા નાથ. સાંભળો ભક્તરાજ, કે આજે તમારા રંગમેલની અંદર કુમકુમની પાંચ પગલી પડે, રાવીનું કરતા દુધડા ઉતારે તો માનજો કે દ્વારકાનો નાથ પોતે પધાર્યો. કહો ભક્તરાજ, હજી પણ મનની અંદર કોઈ સંકોચ હોય, વિના સંકોચ કહો. અરે પ્રભુ, આજ કૃષ્ણ અવતારમાં તમે તમારી 1600 ગોપીની રાસ લીલા રચાવી હતી મારા નાથ. તમારા ભગતને તમારી રાસ લીલાના દર્શન કરવા છે મારા નાથ. અરે ભક્તરાજ, આ વ્રજમાં જઈને વિહાર કરો, જરૂર તમને મારી રાસ લીલાના દર્શન થશે. જય પ્રભુ. બોલો દ્વારિકાધીશ કી જય.